હાલો, જલપા પંડ્યા કિચનમાં તમારું સ્વાગત છે। આજે આપણે નોર્થ ઇન્ડિયન એક ચાટ બનાવીશું જેનું નામ છે લચ્છા ટોકરી ચાટ। તો ચલો લચ્છા ટોકરી ચાટ કઈ રીતે બનાવાય એ સ્ટેપ બાય સ્ટેપ શીખીએ। લચ્છા ટોકરી ચાટ બનાવવા માટે મેં અહીંયા 4 બટેટા લીધા છે અને આ બટેટાને આપણે છીણી લેશું। આપણે બટેટાને એકદમ જાડા ખમણી લેશું જેનાથી આપણી જે લચ્છા ટોકરી છે સરસ બને। તો અહીંયા હું બધા બટેટાને ખમણી લઈશ અને યાદ રાખો કે જાડું જ ખમણ કરવાનું છે, ઝીણું ખમણથી લચ્છા ટોકરીની જે ટોકરી છે સરસ બનતી નથી। તો બધા બટેટાને મેં છીણી લીધા છે। હવે આપણે આ બટેટાની અંદર સ્ટાર્ચ બહુ હોય છે તો આપણે હવે એને પહેલાં તો પાણીથી સાફ કરી લેશું। મેં અહીંયા બટેટાને 5 વખત પાણીથી સાફ કર્યા છે જેનાથી બધો સ્ટાર્ચ છે એ જતો રહે છે। તો તમે જુઓ તો છેલ્લે જ્યારે આપણે પાણી છે 5મી વખત સાફ કરશું તો એકદમ ચોખ્ખું પાણી થઈ જશે। તો ત્યાં સુધી આપણે એને સાફ કરી લેશું। તો હવે આ રેડી છે, પણ આ છે એકદમ હજી ભીનો માવો છે એટલે કે ખમણ એકદમ ભીનું છે। તો આપણે એને મોઇશ્ચર બધું જતું રહે એની માટે એક મોટું કપડું લઈ કોટનનું અને એના ઉપર છે એ રાખીને આવી રીતે નીચોવી લેવાનું છે જેનાથી બધું પાણી જતું રહે। આમ કરવાથી જ્યારે આપણે ટોકરી બનાવશું તો જ્યારે તેલમાં આપણે નાખશું તો એનાથી છાંટા નહીં ઉડે, એટલા માટે આપણે આ કરીએ છીએ। અને જો તમારી પાસે ટાઈમ હોય તો તમે એને સૂકવી પણ શકો છો, પણ અહીંયા સૂકવવાની કોઈ જરૂરત છે નહીં। હવે આપણે આ ખમણને એક વાસણમાં લઈ લેશું। હવે એમાં આપણે મીઠું નાખીશું। મીઠું છે એ ટોકરીને થોડી સોલ્ટી બનાવે છે અને આરારૂટ પાવડર નાખીશું 2 ચમચી, એ બાઇન્ડિંગ સારું આપે છે। અને આ બધી વસ્તુને મિક્સ કરી લેવાની છે। પણ આ બધી વસ્તુ મિક્સ કર્યા પછી થોડી વાર થશે એટલે મીઠું છે એનું પોતાનું પાણી છોડે છે, એટલા માટે આને 5 મિનિટ તો છોડીને રાખું જેનાથી આપણે બધું પાણી છે નીચોવી શકીએ। તો જો હું 5 મિનિટ પછી જોઉં તો ધીમે ધીમે આ બધી વસ્તુ છે એમાંથી પાણી છે એ છૂટવા મળશે અને આપણે આ બધું પાણી કાઢીને ત્યાર પછી જ ટોકરી બનાવવાની છે। જુઓ તમે તો મેં બધું પાણી છે આમાંથી કાઢી લીધું છે અને હવે આપણે ટોકરી બનાવીશું। પણ ટોકરી બનાવતા પહેલાં આપણે થોડી એમાં હળદર નાખીશું જેનાથી ટોકરીનો કલર સરસ આવે। તો અહીંયા આપણે હળદર 1 ચમચી જેટલી નાખી અને મિક્સ કરી દેવાનું છે અને હવે આપણે ટોકરી બનાવીશું। ટોકરી બનાવવા માટે આપણે 2 ગળણી લેવાની છે જેમાંથી એક ગળણીને આપણે તેલથી ગ્રીસ કરી લેશું અને એમાં ચમચીની મદદથી આપણે આવી રીતે ફેલાવી લેશું જે આપણું ખમણ છે બટેટાનું એ। અને આને બહુ પ્રેસ નથી કરવાનું, છૂટું છૂટું જ રાખવાનું છે। તમારી પાસે મોટી ગળણી હોય તો તમે એમાં પણ કરી શકો છો। અને જે બીજી ગળણી છે એનું કામ એ છે કે જે આપણે આ ખમણ પાથર્યું છે એ બીજી ગળણી એના ઉપર મૂકીને પછી તેલમાં ફ્રાય કરવાનું છે। જો આ જે 2 ગળણી છે એમાંથી બીજી ગળણી થોડી નાની રાખવી જેનાથી આપણે આ ગળણીની અંદર જ એને મૂકી શકીએ। તો આ મેં બટેટાનું ખમણ પાથરી દીધું છે। હવે આપણે બીજી ગળણીની મદદથી આપણે એને ફ્રાય કરી લેશું। જો તો તમે જુઓ તો મારી બીજી ગળણી છે થોડી નાની છે અને આની અંદર સમાઈ જાય છે। તો હવે તેલ આવી ગયું છે, જોઈ લઈએ। અને હવે આપણે આ ગળણી છે એને અંદર મૂકી દઈશું। થોડી વાર પછી તમે જોશો તો આ બ્રાઉન થવા લાગશે અને બીજી ગળણી કાઢી અને આપણે આને છરીની મદદથી આ ટોકરીને ગળણીમાંથી નીકાળી અને થોડી જ વાર માટે ફ્રાય કરી લેશું। આ ટોકરી ફ્રાય કરવામાં મને ટોટલ 3 થી 4 મિનિટનો ટાઈમ લાગ્યો છે। તો આવી રીતે બધી ટોકરી છે એને ફ્રાય કરી લેશું। હવે આની અંદરનું જે સ્ટફિંગ બનાવીએ તો સ્ટફિંગ માટે મેં અહીંયા એક બાફેલું બટેટું, બાફેલા શિંગદાણા અને બાફેલા ચણા લીધા છે। આમ જોવા જઈએ તો આની અંદર મટર ચાટ અને દહીં ભલ્લા હોય છે, પણ આપણે ઇઝી વેમાં આપણે બનાવીશું ચાટ। તો હવે અહીંયા તેલ મૂકી અને જે આપણે બાફેલું બટેટું છે એને ફ્રાય કરી લેશું જેનાથી એ થોડું ક્રન્ચી થઈ જાય। બટેટું ફ્રાય થઈ જાય ત્યારબાદ આપણે એ જ તેલમાં આપણો જે શિંગદાણા અને ચણાનો મસાલો છે એ બનાવીશું। અહીંયા મેં અડધી ચમચી જેટલું જીરું નાખી દીધું છે અને 1 તીખું મરચું અને અડધો ઇંચ આદુનો ટુકડો છે અને ઝીણા ઝીણા સમારીને નાખી દેવાના છે। પછી અડધી ચમચી જેટલી હળદર અને જે ચણા આપણે બાફેલા છે એ બધા નાખી દેવાના છે। આની જગ્યાએ તમે છોલે ચણા પણ લઈ શકો છો। અને હવે નાખી દઈશું શિંગદાણા અને ત્યારબાદ મસાલા કરીશું। તો મેં અહીંયા 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર, 1 ચમચી જેટલો લાલ મરચું પાવડર અને આપણે અહીંયા ગરમ મસાલો નથી વાપરવાનો, એની જગ્યાએ આપણે વાપરીશું એમાં 1 ચમચી જેટલો ચાટ મસાલો અને ખટાશ માટે 1 ચમચી જેટલો આમચૂર પાવડર। હવે આ બધી વસ્તુને મિક્સ કરી લેવાની છે અને ત્યારબાદ આને થોડી મેશ કરવાની છે।
તો પહેલાં આમનામ જ મેશ કરીશું અને ત્યારબાદ મસાલા કાચા ન રહે એટલા માટે આપણે એમાં પાણી ઉમેરીશું. તો મેશ થઈ ગયું છે. હવે આમાં આપણે અડધો કપ જેટલું પાણી ઉમેરીને બધા મસાલા પાકે એટલી વાર આને પકાવવાનું છે અને ત્યાં સુધીમાં સિંગદાણા છે એ વધારે સોફ્ટ થઈ જશે તો આપણે ફરી એક વખત આને મેશ કરી લઈશું. અહીંયા મેં સિંગદાણા અને ચણામાં મીઠું નાખ્યું હતું એટલા માટે મેં મીઠું અહીંયા જ્યારે મસાલા કર્યા એમાં નથી નાખ્યું. અને આની જગ્યાએ તમે જે લીલા વટાણાની અને બટેટાની જે મટર ચાટ બનાવો છો એ પણ આમાં ચાલે છે, પણ વટાણા મળતા ન હોવાથી 12 મહિના આપણે અહીંયા સિંગદાણા અને ચણાનું સ્ટફિંગ બનાવ્યું છે. હવે છેલ્લે નાખી દઈશું કોથમીર અને આપણો આ મસાલો છે રેડી છે, જે આપણે લચ્છા ટોકરીની અંદર ભરીશું. તો હવે આપણે બધી વસ્તુ રેડી કરી અને હવે ચાટને અસેમ્બલ કરશું. તો આ ચાટ છે એની અંદર પેલા ટોકરીની અંદર જે ચણા અને સિંગદાણાનું સ્ટફિંગ બનાવ્યું છે એ ભરીશું. અને ટ્રેડિશનલી જે લચ્છા ટોકરી છે એમાં દહીં ભલ્લા એટલે કે દહીં વડા અને એની સાથે આલુ ટિક્કી છે અથવા તો મટર ચાટ છે નાખવામાં આવે છે, પણ આપણે આ ઇઝી ચાટ બનાવીએ છીએ એટલે માટે આપણે અહીંયા દહીં વડા કે એવું નથી બનાવતા. હવે આપણે નાખીશું એમાં જે બટેટા ફ્રાય કર્યા હતા જેનાથી આપણી ડીશને થોડો ક્રંચ મળશે. અને ત્યાર પછી આપણે દહીં છે એ વલોવેલું નાખવાનું છે. આમાં કોઈ જાતનું મીઠું કે ખાંડ નથી નાખવાની, ખાલી દહીં છે એને વલોવીને જ નાખવાનું છે. લચ્છા ટોકરીમાં દહીં છે એનો ટેસ્ટ બહુ સરસ આવે છે. આ જે ચાટ છે એની અંદર ટોકરી ક્રિસ્પી હોય છે અને બીજી બધી વસ્તુ છે એ સોફ્ટ હોય છે, જેનાથી ઓવરઓલ ચાટ બહુ સરસ લાગે છે. અને છેલ્લે લીલી ચટણી નાખી દઈશું. અને આ મસાલો મેં બનાવ્યો છે જેમાં લાલ મરચું, મીઠું, ચાટ મસાલો, સંચળ પાવડર અને આમચૂર પાવડર છે અને એને આપણે ઉપરથી છાંટી દઈશું. અને હવે આમલીની ચટણી છે એ નાખી દઈશું. તમે આમલીની ચટણી અથવા તો ચાટમાં ચાલે એવી જે 3 પ્રકારની ચટણીની રેસીપી છે એ તમે મારા ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. અને હવે ડુંગળી છે એ નાખીશું. લચ્છા ટોકરી ચાટમાં ડુંગળી નથી નાખવામાં આવતી, પણ ચાટ છે ડુંગળી વગર અધૂરી લાગે એટલા માટે મેં અહીંયા નાખી છે. અને હવે મસાલા સિંગ નાખી દઈશું જેનાથી ક્રન્ચી થોડું લાગશે. અને થોડા દાડમના દાણા અને છેલ્લે છે એ આપણે સેવ નાખી અને આપણી ચાટને પૂરી કરીશું. સેવ વગર ચાટ છે અધૂરી લાગે છે. તમે આની જગ્યાએ દાળમોઠ પણ નાખી શકો છો, એ પણ સરસ લાગે. આ ચાટમાં છેલ્લે આપણે પાપડી પૂરી જે રેડીમેડ પણ મળે છે ને ઘરે પણ બનાવી શકો છો એને નાખીશું. અને છેલ્લે આપણી ડીશ છે કલરફુલ લાગે એટલે થોડા કોથમીરના પાન નાખી દઈશું. તો આ આપણી ડીશ ડન છે. લચ્છા ટોકરી કઈ રીતે બનાવાય એનું જે સ્ટફિંગ છે એને આપણે થોડું ક્રિએટિવ બનાવ્યું છે. તમે સ્ટફિંગ છે જે રેગ્યુલર લચ્છા ટોકરીમાં નાખે છે એવું ઘરે વટાણા બટેટાનું પણ બનાવી શકો છો. અને દહીં વડા જે નાખે છે એ દહીં વડા પણ નાખી શકો છો. પણ જે આ આપણી ઇઝી લચ્છા ટોકરી ચાટ છે એ મેં બનાવવાની ટ્રાય કરી છે. તો હું આશા રાખું કે તમને આ રેસીપી પસંદ આવી હશે. લચ્છા ટોકરીની જે ક્રન્ચીનેસ છે અને આપણે જે પૂરી અને બટેટા અને સ્ટફિંગ ભર્યું છે એ બધું જ્યારે મિક્સ થાય છે ત્યારે એ બહુ સરસ લાગે છે. તો રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. મળીએ નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય.